ઘોડાસર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે। અમદાવાદમાં રાત થતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે। વિવિધ વિસ્તારોમાં પહેલા ધૂળની ડમરીઓ ઉડી હતી। એરપોર્ટના પણ દ્રશ્યો અમને આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ વાવાઝોડું ત્રાટક્યું હોય તે પ્રમાણેનો પવન અને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। ન ફક્ત તેટલું પરંતુ કેટલાક વિસ્તારમાં કરા પણ પડ્યા હોવાની જાણકારી મળી રહી છે। ઘાતક તોફાની પવન સાથે તૂટી પડ્યો છે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ। હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે આ કરા આપ જુઓ કે જાંબુની સાઈઝના કરા સાથેનો વરસાદ થયો છે। વટવા વિસ્તારમાં કરા સાથે વરસાદ થયો